નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ કાઠિયાવાડી ટેસ્ટમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ બેસરભાઈના શાક પરોઠા ખાવા અને સ્પેશિયલ આખી રેસીપી તમને બતાવવાની છે. અત્યારે આપણે પુલાવની રેસીપી ને પુલાવને મિક્સ સબ્જી જે બનાવે છે તેની રેસીપી છે, તો તમને બતાવીએ. બેસરભાઈ શાક બતાવી દેજો, કયા કયા છે આપણે? દાલ ફ્રાય, સેવ ટમેટા અને છોલે જે આપણે પહેલાં બનાવીએ. આપણે રેસીપી તો ઓલરેડી બતાવી દીધેલી છે. હવે અત્યારે મિક્સ સબ્જી બની રહી છે. એમાં આપણે વટોણા બટેટા ટમેટા ત્રણ વસ્તુ. કોઈ પણ ગરમ મસાલો આપણે નહીં, એક ગરમ મસાલો એક સબ્જીમાં નહીં. ગરમ મસાલો તમે નથી નાખતા ભાવનગરના? આમ તો મને જાણવા પહેલા તમે હશો કોઈ પણ શાકમાં તમે ગરમ મસાલો એક શાકમાં નહીં, પુલાવમાં નહીં ને? નહીં, પુલાવમાં નહીં. જે છતાંય 1.5 કલાકમાં તમારું બધું ખાલી થઈ જાય. હા, આવી ગયો ધાણા, હા, કોથમરી દેશી લાગે. આ તમારું શાક એક યુનિક છે, આખું અલગ. હા, તેલ વઘાર વાળું. હા, મીઠું આદુ મરચાની. આ મરચું, લાલ મરચું. મરચું આપણે રેગ્યુલર જ આવો કે કાશ્મીરી આવે? કાશ્મીરી. તીખું નહીં ને ટેસ્ટમાં એમ. સબ્જીનો મસાલો છે. સબ્જીનો મસાલો, સબ્જી બાફી હોય તેનો. બાફેલા જે વટોણા છે, બટેટા છે, ટમેટા વગર જ છે. વગર જ છે. જોઈ શકાય છે કે એકદમ યુનિક રગડો બનાવ્યો તમે. અને મિત્રો આ આખી સગડી સ્પેશિયલ દેશી સગડી ઉપર બનાવી રહ્યું છે. આજે કોલસાની સગડી ઉપર આ બધા શાક બને છે, જોઈ શકાય છે તમારે. મેં જોયું કે તમારો કોઈ પણ સબ્જીમાં ખડો મસાલો નહીં, તીખા નહીં, કોઈ પણ વસ્તુ નથી નાખતા. હું પોતે 30 વર્ષથી ખાઉં છું પેલામાં. બરોબર. કે વાળું કાંઈ કરી જવું નથી. બરોબર. બધા કાંઈ નહીં. તવા ઉપર કેટલી આશરે તૈયાર થઈ ગઈ છે? તૈયાર. આ મિક્સ સબ્જી તૈયાર. હા, આદુ મરચા લસણની પેસ્ટ. આ બટેટા બાફેલા બટેટા કટકી. હા, ટમેટાની કટકી. મીઠું. હા, મરચું લાલ મરચું કાશ્મીરી. લીંબુનું પાણી. આવી ગયા બાફેલા ભાત પુલાવ માટે. મીઠું,
આવી ગયા લીલા ધાણા. તો પુલાવ કમ્પ્લીટ. આજે આપણે જોયો કે પુલાવ જે બન્યો એ અડધો પાર્સલ થઈ ગયો છે. વિચાર કરો તમે. આપણે આખો તાવો ભર્યો હતો, અડધો તો અત્યારે પાર્સલ થઈ ગયો છે. જો આમે પાર્સલ થઈ થઈને પેક જ થાય છે. તો અત્યારે જે પરોઠા બેસરભાઈના પ્રખ્યાત છે તે પરોઠા અત્યારે બની રહ્યા છે, જોઈ શકાય છે. સરસ મજાના પરોઠા આપણે બેસરભાઈ બનાવી રહ્યા છે, જોઈ શકાય છે. તો સરસ મજાના તમે જોઈ શકાય છે પરોઠા એકદમ તૈયાર છે અને એકદમ ફૂલ છેકાઈ ગયેલા તમે જોઈ શકો છો. પરોઠા તૈયાર. તો ચાલો મિત્રો, આપણે કારની રાહ જોઈ રહ્યા હતા બેસરભાઈના શાક પરોઠા, અને તમે સામે જુઓ તો ટ્રાફિક એટલી બધી છે તો ત્યાં ઊભો રહેવાય એવી જગ્યા હતી નહીં. એટલે અમે અહીંયા સ્કૂટર ઉપર આખો સેટઅપ ગોઠવી દીધો છે. હું તમને અહીં નજીક આવો બતાવું. આ સેવ ટમેટાનું કાઠિયાવાડી દેશી શાક છે, જે આપણે રેસીપી પૂરી બતાવી જ છે વિડીયોમાં. આ મિક્સ સબ્જી જે એનું પ્રખ્યાત શાક છે બેસરભાઈનું. તો આ જે બેસરભાઈનું પ્રખ્યાત છે મિક્સ સબ્જી તે છે, એ જોરદાર એનું શાક આવે છે. પછી આ છે દાલ ફ્રાય, જે પનીરવાળી આવે છે. આ સેવ ટમેટાની સબ્જી છે. આ સ્પેશિયલ તેમનું છોલે ચણાનું શાક છે, જે આખું પનીરવાળું છે. આ બધા શાકમાં એક પણ શાકમાં ગરમ મસાલો આવતો નથી. આ તેમના પરોઠા છે, સાથે મરચાં, ડુંગળી અને તીખી લસણવાળી ચટણી, મરચાં, પાપડ. આ તેમનો તવા પુલાવ છે, એ પણ એનો યુનિક આવે છે. હું અહીંયા છેલ્લા 15 વર્ષથી આવું છું, અને તારેમાં હું 15 રૂપિયામાં ખાતો 2 પરોઠા અને શાક. અત્યારે મોંઘવારીના સમયમાં 50 રૂપિયામાં 2 પરોઠા આવે છે, શાક આવે છે અને એક છાશનો ગ્લાસ 10 રૂપિયાનો એ અલગ છે, અને પાપડ લેવો હોય તો એ 10 રૂપિયા અલગ છે. તો આ બધી વસ્તુ એકદમ બેસ્ટ આવે છે. હું વખાણ એટલે નથી કરતો, હું વખાણ સાથે ટોકીને એટલે કહું કે મેં આ બધી વસ્તુ રેસીપી જોઈ છે અને કઈ રીતે બનાવી છે. કોઈ પણ ગરમ મસાલો નથી, એ પાક્કું છે, અને આપણે રેસીપી તમને બતાવી જ છે. તો ચાલો હવે ટેસ્ટ કરી, બહુ વાર નહીં લાગે હવે. આ તેમનું એકદમ ગરમમાં ગરમ અને આ સ્પેશિયલ તેમનું છોલે ચણાનું શાક. આ છે ડુંગળી, મરચાં, પાપડ અડદનો. બહુ જોરદાર વસ્તુ છે, અને આ બધા શાક ટેસ્ટ કરીને તમને બતાવું એવી ઓલું નથી, પણ એકવાર અહીં આવીને ટેસ્ટ કરો ને, ખૂબ મજા આવશે અને તમને જામી જશે. ચાલો ત્યારે બીજા વિડીયોમાં ફરીવાર મળશું.